હેલો ફ્રેન્ડ્સ, આઈ થિંક બધા મજામાં છો। મારું નામ આશિષ કુમાર ગુપ્તા। આજે ફરી ન્યૂ વિડીયો સાથે આજનો ટોપિક છે આપણો સ્ટેટિક્સ આંકડા શાસ્ત્ર, જેમાં આપણે ભણવાના છે કાર્લ પિયર્સન સૂત્ર નંબર 2। આપણે અગાઉના વિડીયોમાં જોઈ ચૂક્યા છે કાર્લ પિયર્સન સૂત્ર નંબર 1। આજે ભણીશું કાર્લ પિયર્સન સૂત્ર નંબર 2। તો એના નિયમો જોઈ લઈએ આપણે। તો કાર્લ પિયર્સન સૂત્ર નંબર 2, તો જ્યારે x બાર અને y બાર અપૂર્ણાંક હોય અને અવલોકનની કિંમત કેવી હોવી જોઈએ 20 કરતાં નાની હોય ત્યારે, તો આપણે નામ આપી દઈએ છે કે નામ આપ્યું છે મને x y, ટૂંકમાં શું આપ્યું છે x y, એટલે કે x y પર કેવો અપૂર્ણાંક હોય અને નાની કિંમત કેવી હોય, અવલોકન કિંમત નાની હોય, પણ કેવી નાની હોય છે 20 કરતાં નાની। તો સ્ટેપ 1 ક્લાસ કશું દોરો, 5 કોષ્ટક બનાવો, x y x y x નો સ્ક્વેર y નો સ્ક્વેર। x y એટલે કે બંનેનો ગુણાકાર, x સ્ક્વેર એટલે કે x નો વર્ગ, y સ્ક્વેર એટલે કે y નો વર્ગ। પછી સેમ આપણે સ્ટેપ 2 તો અગાઉ જોઈ ચૂક્યા છે, x બાર બરાબર સિગ્મા x અપોન n, y બાર બરાબર સિગ્મા y અપોન n। આનાથી તમને ખબર પડશે કે જે x y બાર અપૂર્ણાંક છે કે પૂર્ણાંક છે। પૂર્ણાંક હોય તો કોષ્ટક નંબર 1 આપણો કાર્લ પિયર્સન સૂત્ર નંબર 1 આવશે। સેમ છેલ્લું સૂત્ર r બરાબર n સિગ્મા xy માઈનસ સિગ્મા x ઇન્ટુ સિગ્મા y, ભાગાકારમાં કણની અંદર n સિગ્મા x નો સ્ક્વેર માઈનસ સિગ્મા x નો હોલ સ્ક્વેર। આ બંને વસ્તુ અલગ છે, આ x નો સ્ક્વેર છે અને આ x નો હોલ સ્ક્વેર છે। આ કિંમત ક્યાંથી મળશે? અહીંથી મળશે। આ કિંમત તમને અહીંથી મળશે। સેમ n સિગ્મા y નો સ્ક્વેર માઈનસ સિગ્મા y નો હોલ સ્ક્વેર। વિદ્યાર્થી મિત્રો, આના પછી આવશે આનો દાખલો આવશે, દાખલામાં તમને વધારે ખબર પડશે। ઓકે વિદ્યાર્થી મિત્રો, જોઈશું આપણે આગળ। હેલો ફ્રેન્ડ્સ, અત્યારે જોયું આપણે કે સૂત્ર નંબર કાર્લ પિયર્સન સૂત્ર નંબર 2, એટલે એના આપણે દાખલો જોઈ લઈએ। તો દાખલો આપણે સમક્ષ રજૂ છે, ઉદાહરણ નંબર 7 પેજ નંબર 72 પર દાખલો તમને મળી જશે। એની કિંમત છે x અને આની કિંમત આપેલી છે 20 કરતાં નાની છે। મેં કીધું હતું કે જ્યારે પણ કિંમત 20 કરતાં નાની હોય તો આપણે કાર્લ પિયર્સન સૂત્ર નંબર 2 નો આપણે ઉપયોગ કરીશું। તો x અને y, તો x નો સરવાળો કેટલો આવ્યો 40, y સરવાળો કેટલો 58। તો આપણે અહીં શોધીશું કે x બાર એ સિગ્મા x અપોન n, તો 40 ભાગ્યા 6 એટલે 6.67, 58 ભાગ્યા 6 એટલે 9.67। તો x બારની કિંમત y બારની કિંમત કેવી છે? અપૂર્ણાંકમાં છે, એટલે કે આપણે કેટલા કોષ્ટક બનાવવાના? 5 બનાવવાના, 1 2 3 4 અને 5। xy એટલે કે x અને y નો ગુણાકાર કરીશું તો શું મળશે? આપણે x y મળશે, 3 6 18, 8 × 10 તો 80, 12 × 15 તો 180। એવી રીતે આપણને સંખ્યા મળી જશે। x સ્ક્વેર કેવી રીતે મળશે આપણને? 3 નો વર્ગ 9, 8 9 64, એવી રીતે દરેકનો વર્ગ કરીશું તો આપણને x નો વર્ગ મળી જશે। સેમ ચીજ y નો સ્ક્વેર એટલે કે y નો વર્ગ કરીશું, 6 નો વર્ગ 36, 10 નો વર્ગ 100, 15 નો વર્ગ 225, તો આપણને આખો y નો વર્ગ મળી જશે। પછી છેલ્લે શું કરીશું? આપણે આનો સરવાળો કરીશું। વિદ્યાર્થી મિત્રો, જો આ દાખલો ઓલરેડી લખી રાખ્યો છે, કેમ કે આપણો વિડીયો વધારે લાંબો ના થાય અને તમને પરફેક્ટલી સમજમાં આવે, એટલા માટે અમે ઓલરેડી વિડીયો પહેલાથી જ મેં તમને દાખલો લખી દીધો છે બોર્ડ ઉપર। હવે જોઈએ આનું સૂત્ર જોઈએ આપણે। સૂત્ર આવ્યું n સિગ્મા xy માઈનસ સિગ્મા x ઇન્ટુ સિગ્મા y, ભાગાકારમાં સિગ્મા n x નો સ્ક્વેર માઈનસ સિગ્મા x નો હોલ સ્ક્વેર। આ બંનેમાં અંતર છે, x નો વર્ગ છે અને x નો હોલ સ્ક્વેર છે। સેમ વસ્તુ અહીંયા છે। હવે આપણે આની કિંમત મૂકી દઈએ, તો n ની કિંમત કેટલી છે? ગણ લેવાનો, 1 2 3 4 5 6, તો આપણે અહીંયા 6 મળી જશે। xy કેટલા છે? 431 છે। પછી માઈનસ તો માઈનસ, સિગ્મા x કેટલા છે આપણી જોડે? આર્યા 40 છે। સિગ્મા y કેટલા છે? 58 છે, 58 કીધા આપણે અહીંયા। હવે n કેટલા છે? 6 છે। x નો સ્ક્વેર એટલે કે 316 મળી ગયો અહીંયા આપણને। x સ્ક્વેર એટલે કેટલું છે? આ x નો હોલ સ્ક્વેર નાખવાનો। સેમ વસ્તુ અહીંયા પણ આવશે, n 6 છે, સિવાય y નો સ્ક્વેર આપણે જોડે છે 606 છે, માઈનસ તો માઈનસ xy સ્ક્વેર કેટલા છે? આ રહ્યો આપણો 58 નો વર્ગ। પછી આ બંને શું કરીશું? ગુણાકાર કરીશું, તો 25 86 આવશે, 2586। 40 × 58 કરીશું તો 2320 આવશે। 6 ગુણ્યા બંને કરીશું તો એ 1896 આવશે। 40 નો વર્ગ 1600 આવશે। 6 ગુણ્યા 606 કરીશું, 36 ગુણ્યા 36 એટલે 3636 આવશે। માઈનસ ટુ માઈનસ 58 નો વર્ગ 3364 આવશે। હવે આમાંથી આને શું નાખો? બાદ કરી નાખો, આવશે 267। આમાંથી આને બાદ કરો તો 296, આમાંથી આને બાદ કરો તો 272। બંને શું કરીશું? આપણે ગુણાકાર કરીશું, એટલે 267 આવ્યું। હવે આપણે શું કરીશું? અહીંયા બંનેનો ગુણાકાર કર્યો તો આવ્યો આ 80 ને 512, શું આનો રૂટ કરી નાખશો તો 283.7464 આવશે। હવે આને અંદર ભાગ કરશો 0.9375 આવશે। આપણને ખબર છે તે સંખ્યા મોટી હોય તો આને એક ઉમેરી દેવાનો, 0.94 આવ્યો। વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો હોય લાઈક સબસ્ક્રાઇબ કમેન્ટ કરજો, અને આપણા આના પહેલા અગાઉના વિડીયો બની ચૂકેલા છે, એ તમે આપણા લિંકમાં જશો તમને મળી જશે વિડીયોઝ। થેન્ક યુ।